તો સ્વાગત છે તમારું CW ટેક ગુજરાતીના પહેલા ગુજરાતી એપિસોડમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એવી ટેકનોલોજી વિશે જે 10-15 વર્ષ પહેલાં તો બહુ જ યુઝ થતી હતી, ઘણા બધા માણસો પાસે જોવા મળતી હતી, પણ આજના દિવસમાં બહુ ઓછા માણસો પાસે એ ટેકનોલોજી રહી છે. તો વધારાનો ટાઈમ બગાડ્યા વગર લેટ્સ રોલ ધ ઇન્ટ્રો. તો આપણા લિસ્ટની પહેલી વસ્તુ છે વોકમેન. વોકમેન એટલે કેવી વસ્તુ ખબર છે? જે ઓલી કેસેટ આવતી હતી ને, આવી કેસેટ મૂકવા માટેનું પ્લેયર આવતું હતું, બહુ મોટું આવતું હતું. અહીં ક્યાંક હું ફોટો મૂકી દઈશ. તો એના નાના વર્ઝનને વોકમેન કહેવામાં આવે છે, જે સોની તરફથી આવતું હતું અને એ કંઈક આવું દેખાય છે. આગળથી આગળથી અહીંયા આવી રીતે આ સીડી ફિટ કરવાની આવે. આની અંદર આપણે જે સાદા રિમોટના પાવર હોય ને, મોટા થોડા સેલ આવે એનાથી ચાલે. અને આમાં સ્પીકર નો આવે, તમને હેડફોન જેક મળી જાય 3.5mm નો. બહુ જૂનું છે આ મારા પપ્પા યુઝ કરતા હતા અને હું પણ કોકો પર નાનો હતો ત્યારે યુઝ કરતો હતો. માણસો હાથમાં પકડીને યુઝ કરતા હતા, કોક આમ ખીચામાં ભરાઈ દેતું હતું અને આ બહુ આમ કુલ વસ્તુ માનવામાં આવતી હતી ત્યારે. તો આ વોકમેન છે અને બહુ ઓછા માણસો પાસે હવે આ વસ્તુ હશે. આ ચાલુ છે પણ મારી પાસે અત્યારે કંઈ 3.5mm જેક પણ નથી અને પાવર પણ નથી, પણ આ ચાલુ છે. આ બાજુ સિમ્પલ ઓન ઓફના બટન છે, પછી વોલ્યુમ છે, આ બાજુથી પ્લે ફોરવર્ડ નહીં. તો આ જે કેસેટની કેપેસિટી હોય ને એ 4 થી 8 સોંગ જેટલી હોય. તમે આમ ભરાવો એટલે 4 સોંગ આવે, વળી પાસે તમે ઊંધું કરી નાખો એટલે બીજા 4 સોંગ આવે. 8ની હોય તો 4ની સોંગની હોય તો 2 આ બાજુ આવે, 2 આ બાજુ આવે. તો હવે તો કેસેટ ઓછી જોવા મળે છે અને એના લીધે વોકમેનની જગ્યા લઈ લીધી, નાના MP3 પ્લેયરે, આઈપોડે. તો આના પછી માણસો એવી બધી વસ્તુ યુઝ કરતા હતા. એના પછી બીજા નંબર ઉપર આવે છે આપણે રેડિયો. તો રેડિયો છે ને હજી ઘણી બધી કારમાં યુઝ થાય છે, પણ હવે જનરલી FM સાંભળવા જ યુઝ થાય છે. તો પહેલાં રેડિયોનું કેવું હતું, મારી પાસે રેડિયો તો નથી અત્યારે કે, પહેલાં રેડિયોનું કેવું હતું, ટીવી પણ નહોતા, એ પહેલાં રેડિયો બહુ સસ્તા મળતા હતા. તો માણસો ક્રિકેટની કોમેન્ટ્રી સાંભળવા યુઝ કરતા હતા, ન્યૂઝ પણ એમાં આવતા હતા. પણ હવે તો ખાલી ગીત જ આવે છે અને એ પહેલાં જેવી મજા નથી રહી. પહેલાં રેડિયોમાં માણસો ગીત સાંભળવા માટે ઇન્ટરનેટ નહોતું એટલે રાહ જોતા હતા, ફોન કરતા હતા કે મારે આ ગીત સાંભળવું છે. અને રેડિયોનું એક અલગ જ સ્ટોરી છે. જે લોકોને મેં એ બહુ વસ્તુ યુઝ નથી કરી, પણ જે લોકો એની સાથે કનેક્ટેડ હશે ત્યારના ટાઈમમાં એને આઈડિયા આવી જશે કે એ રેડિયોની શું ફિલિંગ હતી. રેડિયો આવડા મોટાથી ચાલુ થઈને આવડા નાના સુધી પણ આવતા હતા, હજી પણ મળે છે, પણ હવે માણસોને બહુ યુઝ કરવામાં રસ નથી રહ્યો. અને એના વર્કિંગની વાત કરી તો એમાં પણ સેમ, મારે કોક રેડિયો ઇલેક્ટ્રિસિટીથી ચાલતો હતો, કોક રેડિયો પાવરથી ચાલતો હતો. અને એમાં પણ જનરલી 2 બટન કે પછી 2 સેટ કરવા માટેના આપેલા હતા. એકથી વોલ્યુમ અપડાઉન થાય અને બીજાથી ચેનલ સેટ થાય. તમે આ સાંભળેલું છે 98.3 FM રેડિયો મિર્ચી, એવી રીતે. તો બસ આટલી જ નાની સ્ટોરી હતી રેડિયોની. હવે નેક્સ્ટ સ્ટોરી ઉપર આગળ વધીએ. તો હવે નંબર આવે છે CD DVD પ્લેયરનો. તો CD DVD પ્લેયર તો તમારા ઘરમાં કદાચ હજી સાચવેલું હશે, તમારા જૂની કોઈ મોટા ભાઈ બહેન હશે અથવા તો મમ્મી પપ્પાની એની લગ્નની CD હાચવેલી હશે, એમાં તમે જોતા પણ હશો. પણ હવે કેવું થઈ ગયું છે, હવે તો પેનડ્રાઈવ લગ્નમાં સગાઈમાં એમાં બધામાં પેનડ્રાઈવ આપી દેવામાં આવે છે. તો CD DVDનો જમાનો પણ આવ્યો. પહેલાં CD આવી હતી, પછી DVD આવી હતી. એ બેની વચ્ચેનો ડિફરન્સ પછી ક્યારેક વાત કરશું. પણ CD કેવી હોય કે DVD કેવી હોય, તો આવી હોય. ઘણા બધા માણસોએ જોઈ હશે. આ DVD છે, આની કેપેસિટી વધારે હોય, CDની કેપેસિટી ઓછી હોય. તો આ વિડીયો માટે, ઓડિયો માટે અને ગેમ માટે પણ યુઝ કરવામાં આવતું હતું. છેલ્લી જનરેશનમાં ગેમ આવતી હતી, પહેલાં ગેમ નહોતી આવતી. પહેલાં તો મેઇન આનો યુઝ વિડીયોનો અને ઓડિયોનો જ હતો. તમને DVD પ્લેયર દેખાડું, એ કંઈક આવું હોય. બહુ જૂની જનરેશનનું હોય એટલે મોટું હોય. બાકી છેલ્લે તો આ ડિસ્કથી આવડા મોટા જ આવતા હતા છેલ્લે. પણ આ જૂની જનરેશનનું છે તો આમાં, અને ફેસિલિટી પણ વધારે છે. USB આવી ગયું હતું ત્યાં સુધીમાં, તો USB ડ્રાઈવ પણ છે આમાં, તમારું DVD પણ છે, માઇક પણ લગાડી શકો છો અને પાછળ બધા કનેક્ટર છે ઓડિયોના, વિડીયોના. આ વસ્તુ તમે ઘણા બધાએ જોયેલી હશે. અને પાવર આપો અને તમારે CD નાખ્યો એટલે અહીંથી CD નીકળે, એમાં CD મૂકી દેવાની, અંદર કરી નાખો એટલે ચાલુ થઈ જાય. સિમ્પલ યુઝ, બહુ ફેમસ વસ્તુ હતી આ. પણ આ તો ઘરે ઘરે જોવા મળતા હતા કારણ કે બહુ જ સસ્તા થઈ ગયા હતા છેલ્લે તો. પણ આ પણ વયું ગયું. તો ચોથી પ્રોડક્ટ નીકળીને આવે છે કેમેરા. DSLR નહીં, પણ જે સાદા કેમેરા આવતા હતા ને પહેલાં, એમાં એક જેની અંદર બધા ફોટા છપાઈ જાય અને એને પછી પ્રિન્ટ કરાવવા જવાનું.
એ ગોલ્ડ રોલ આવતો હતો જેની અંદર 200 થી 400 ફોટાની કેપેસિટી આવતી હતી. એ પણ પાવરથી હાલતા હતા. રિચાર્જેબલ બેટરી પણ આવતી હતી એમાં. તો પહેલાં નહોતી આવતી રિચાર્જેબલ, પછી રિચાર્જેબલ બેટરી પણ આવતી હતી અને માણસો યુઝ કરતા હતા. જ્યારે કેમેરા મોબાઈલ નહોતા, મોબાઈલમાં સાદા કેમેરા નહોતા આવતા. હવે તો એ જ કેમેરા છે હજી પણ ડિજિટલ થઈ ગયા છે. હવે એમાં મેમરી કાર્ડ આવવા માંડ્યું છે, બેટરી આવવા માંડી છે. એટલે પાવરની અને કેમેરા રોલની જે કોસ્ટ હતી, ઓલામાં કેવું થતું હતું, કેમેરા રોલ આપણે રીયુઝ ન કરી શકીએ. હવે મેમરી કાર્ડ તો રીયુઝ કરી શકીએ. તો વિચાર કરો કે મોબાઈલ કેમેરા પણ ખાઈ ગયું. તો આજના વિડીયોનું છેલ્લું પ્રોડક્ટ અને મોસ્ટલી બધા યુઝ કરેલું હશે, કોક જ એવા હશે જે અત્યારના નાના નાના બાળકો હશે એણે યુઝ નહીં કર્યું હોય, એ છે ટેલિફોન. ઘરમાં એક વાયર આવતો હતો, કનેક્શન આવતું હતું, જનરલી BSNLનું કે બીજી કોઈ કંપનીનું આવતું હતું. ગુજરાતમાં BSNLનું આવતું હતું. આવું રિસીવર હોય, તમે નંબર ડાયલ કરો, રિંગ જાય, ફોન આવે, બસ સિમ્પલ યુઝ. પોસ્ટપેડ વસ્તુ હોય, મંથના એન્ડમાં બિલ આવી જાય. બહુ સિમ્પલ વસ્તુ પણ હાઈલી યુઝ કરેલી છે માણસો 3-4 કલાક એક ધારા યુઝ કરતા જોયેલા છે. પણ આનું એક ડિસએડવાન્ટેજ હતું, તમારા ઘરમાં એક જ લાઇનથી જો 2 ફોન હોય ને, તો તમે કોકને ફોન કર્યો હોય ને તો બીજા લાઇનમાં એ વસ્તુ સંભળાય. એટલે જો તમે વાત કરતા હોય કોઈની હારે, અથવા તો કોન્ફરન્સ જેવું થઈ જાય કે તમારા ફોનમાં તમારા ઘરમાં 2 ફોન છે અને કોઈ સામેવાળા વ્યક્તિને 2 જણા સાથે વાત કરવી છે, તો 2 જણા ફોન ઉપાડી લે, એટલે 3 જણા એક કનેક્શનથી વાત કરી શકતા હતા. આજના 5 પ્રોડક્ટ હતા જેને એકલા મોબાઈલે પતાવી દીધા. મોબાઈલે ટેલિફોનની જગ્યા લઈ લીધી, કેમેરાની જગ્યા લઈ લીધી, રેડિયો પણ આવવા માંડ્યા, વિડીયો ઓડિયો પણ એમાં જોઈ શકો છો, ઉતારી શકો છો. બસ વધ્યું શું? કંઈ નહીં. એ બધી જ વસ્તુ આટલી નાની જગ્યામાં. પહેલાં અલગ અલગ લઈને ફરતો હોય કેટલી મોટી, કદાચ એક થેલો થઈ જાય. પણ હવે આટલી વસ્તુમાં બધી વસ્તુ આવી ગઈ આજના લિસ્ટની. અને જો તમને આવા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. થેન્ક્સ ફોર વોચિંગ.